शहर कांग्रेस प्रमुख हसमुख देसाई आ एथर नी अंदर जे दुर्घटना बनी छे अने जे घटना घटी छे एमां सात जीवता जे कामदारों भुजाई गया अने जे आगनी अंदर लपेटमां आवी गया ए कामदारोनो मृत्यु थया एटले सरकारे प्राइमा फेसी आ जे बेदरकारी हती एनी उपर मानव वधनो गुनो दाखल करवो जोईए अने निग्लिजन्सी केस करवो जोईए। अमारी मागणी ए छे कि गुजरात सरकारना हाई गुजरातना हाईकोर्टना रिटायर्ड न्यायाधीश पाहानी तपास थवी जोई अने उच्चतर कक्षाए आनी तपास थाय तो आनी अंदर जे जवाबदारों छे कंपनीनुं मैनेजमेंट होय एमनी सामे गुनो करी अने जे जवाबदार व्यक्तिओ होय एनी सामे पगला लेवानी अमारी मागणी छे। बीजू के आ कंपनीओ आटलू बधुं आवुं झेरी केमिकल ज्यारे बनावता होय अने गमे त्यारे विस्फोट थाय त्यारे कंपनीना फेक्टरी इंस्पेक्टरो होय जीपीसीपीना जे अधिकारीओ छे एने वारंवार एनी तपास करवानी होय अने योग्य तपास योग्य टाइमे न थई होय अथवा तो एना जे प्रोसिडिंग थया होय ए प्रोसिडिंगनी अंदर जो जोवामां आवे तो कंपनीनी क्यां खामी हती अने कंपनीनी अंदर दुर्घटना बनी केवी रीते एनुं जो संशोधन करवामां आवे तो जे जवाबदारो छे एने सामे पगला भरवानी उग्र मांगणी करवाना छे। अने आ प्रोसिडिंगमां एने न देखातुं होय तेना प्रोसिडिंगो अमने रजू करे अमे एने खामी बतावी आवी जो कंपनी होय अने माणस मरता ज रहे छास वारे आवा बनाव बनता रहे छे एक वर्षनी अंदर आवा पांच सात बनाव जुदी जुदी जग्याए बन्या आनी पहेला पण एक कंपनीमां आवा बनाव बन्या हता अने ज्यारे जीवता माणसो भुजाई जाय छे अथवा तो आवा केमिकलो ठलववामां आवे अने जे ઝેરી ગેસથી ગુંગળાઈને માણસ મરી જાય છે એવા સંજોગોમાં ને એવા સમયે જ્યારે કોઈ પ્રિકોશન લેવામાં નથી આવતું એટલે આવા વારંવાર બનાવો બનતા જાય છે। તો આ બનાવ જે બન્યો છે જે દુર્ઘટના બની છે એની ન્યાયાધીશમાં તપાસ થાય એની માટે માગણી કરી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવી ઝેરી કંપનીઓ જે સુરતની અંદર એક કરોડથી વધારે પબ્લિકને જ્યારે વસવાટ થયો હોય ત્યારે શહેરના નજીકમાં વસતી હોય તો એવી કંપનીઓને દૂર કરવી જોઈએ અને શહેરથી બહાર બહાર અલગ જગ્યા ઉપર એને ફરી પાછી પરમિશન આપવી જોઈએ। જો ક્લોઝર આપ્યું જ છે તો પછી આ કંપનીને ફરી પાછી તે જ જગ્યા ઉપર ચાલુ કરે તો પહેલાં પબ્લિક હિયરિંગ કરવી પડે અને નોર્મ્સ નિયમમાં જે કંપનીઓ નથી હાલતી એવી અનેક કંપનીઓ છે એની બધી કંપનીઓની પણ તપાસ થવી જોઈએ। ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ સુરત શહેર કોંગ્રેસ સમિતિ। સચિનમાં ગભેણી ખાતે એસેલ કંપની આવી છે એમાં કેમિકલ કંપનીમાં ધડાકા થયા બે, એક 1.5 વાગે થયો બીજો 3 વાગે થયો, એમાં 27 કામદારો ખરાબમાં ખરાબ રીતે દાઝી ગયા છે, 7 લોકોના મૃત્યુ થયા છે પણ હજુ સુધી જે ગંભીર રીતે તપાસ થવી જોઈએ તપાસ આગળ વધતી નથી। માત્ર 50 લાખ રૂપિયાની જાહેરાત કરવાથી કે 25 લાખની જાહેરાત જે સંચાલકોએ કરી છે પૈસાથી બધું ખરીદાતું નથી, આજે પરિવારે પોતાના કમાતો મોભી ગુમાવ્યો છે એને પૂરતો ન્યાય મળવો જોઈએ, કાયદાકીય ન્યાય મળવો જોઈએ। આજે કોઈ પણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કેમ શા માટે કરવામાં આવતી નથી? આજે 48 કલાક જેટલો સમય થઈ ગયો, 2 દિવસ થઈ ગયા છતાં કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી નથી કે પોલીસ દ્વારા FIR પણ નોંધવામાં આવી નથી, આ બાબત બિલકુલ યોગ્ય નથી। અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ બાબતમાં તાત્કાલિક ફોજદારી કાર્યવાહી થવી જોઈએ અને જે સંચાલકો છે તમામે તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એ તમામની સામે કાર્યવાહી ફોજદારી રીતે થવી જોઈએ અને ગુનો નોંધાવવો જોઈએ એવી અમારી માગણી છે। ગરીબ પરિવારોને ન્યાય મળવો જોઈએ, માત્ર પૈસા આપી દેવાથી ન્યાય નથી મળતો, જો પૈસાથી ન્યાય મળતો હોય તો પછી પોલીસ સ્ટેશનોને અને કોર્ટને તાળા મારી દેવા પડશે। આજે કાયદો તંત્ર છે, કોર્ટ છે, પોલીસ છે, શું કરે છે? એટલે તાત્કાલિક ફોજદારી કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માગણી છે અને ગરીબ પરિવારોને ન્યાય મળવો જોઈએ। બધાને આવવા જોઈએ। હવે આ કંપની ની અંદર જે જવાબદાર વ્યક્તિઓ છે એની સામે નિગ્લિજન્સી કેસ કરી અને એક હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની તપાસ માંગવાની અમે માગણી કરી છે અને બીજું સાહેબ કે આ વારંવાર બનાવ બનતા જાય છે, આપને ખ્યાલ હોય કે આ વર્ષમાં લગભગ આવા 4-5 બનાવ બન્યા છે, આગળ બી બન્યા હતા, એની આગળ બી એક ઝેરી ગેસનું ટેન્કર હતું, 500 વ્યક્તિઓ ગુંગળામણથી એક્સપાયર થયા હતા,
તો દર વખતે આનું પ્રિકોશન નથી લેવાતું, આટલા બધા બનાવો કેમ બનતા જાય છે? અને આ શહેરમાં તો સાહેબ તમને વાત કરું, 30 વર્ષથી જયારે શાંતિલાલ મિલની દુર્ઘટના બની હતી ત્યારથી અત્યાર સુધીમાં અનેક ઘટનાઓ બની છે. આ તો આ સરકાર આની ઉપર પગલા લેતી નથી, અને જે જીપીસીપીના અધિકારીઓ છે, જે સેફ્ટી ઇન્સ્પેક્ટરો છે, એમને પણ જાણ કરવામાં 7 સપ્ટેમ્બર મહિનામાં મેં 5-7 ફેક્ટરીઓના નામ આપ્યા હતા, તો એમની અંદર એને તપાસ કરી, એમાં આ ફેક્ટરીનું નામ મેં પહેલું આપ્યું હતું, છતાં પણ એની અંદર જો તપાસ કરવામાં ન આવે ને આવી દુર્ઘટના ઘટતી હોય તો જવાબદાર વ્યક્તિઓ જે છે એની સામે પગલાં લેવા જોઈએ. એ જ લોકોની જે સીટની તપાસ કરી છે એની ઉપર શંકાના દાયરામાં છે, એટલા માટે કે જેમની સામે પગલાં લેવાના છે એ જ આ સીટની તપાસમાં છે. આ જીપીસીપીના જે ચેરમેન છે, પેલા બેન જીગ્નાબેન ઓઝા, એસઆઈડી આપણે જે સીટ કરી ને સ્પેશિયલ કમિટીની પણ જાહેરાત આજે આપણે કરવામાં આવી છે, કમિટી ગઠન કરી છે. તમે આપણે તપાસ માટે કોઈ કમિટીની રચના કરી છે કલેક્ટર કચેરી દ્વારા? ગુનો દાખલ થવો જોઈએ, નહી થાય તો છેલ્લા મારે અહીંયા બેસવાનું કે ત્યાં બેસવાનું પણ અમને કહી દીધી. ભોપાલની દુર્ઘટનાની તો ખ્યાલ છે કે એવી દુર્ઘટના થાય એવા આખા દેશમાં 2 કે 3 જણા જ આ કેમિકલ બનાવે છે. આવા જો ઝેરી કેમિકલો અહીંયા બનતા હોય તો જયારે આ વસ્તી આ શેરની વધી હોય ત્યારે કુલમણીને વાત કરવામાં આવે તો હાલ એથર કંપનીના જવાબદારો કોણ, તે સવાલ સાથે જ કોંગ્રેસે સુરત કલેક્ટર આયુષ ઓકને આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરી છે કે જવાબદારોના નામો નક્કી થાય, નહીં માત્ર ગુનો દાખલ થાય, અને આ સાથે હાઈકોર્ટના જજ સમેત ઉચ્ચ અધિકારી આની તપાસ કરે અને દોષિતો સામે પગલાં લે તો જ મૃતકોને ખરો ન્યાય મળશે એવી માંગ કરાય છે. કેમેરામેન સાબિર અલી સૈયદ સાથે કાદિર શેખ, કર્તવ્ય ગુજરાત ન્યૂઝ, સુરત.